पक्षी तो कशु बोली नहीं सकता, तो ये कई रीते
जीवन अंदर कितनी बड़ी कसौटी अंदर पार करवानी हो छे तो पण ए लोको करे छे अने कितनी कसौटी माथी अंदर पार निकलवू पड़े छे तो के પોતાની જાત ને બધા મુશ્કેલી થી બચાવવા હવે તમે જુઓ કે બિલાડી અને કૂતરો હોય તો જ્યારે બિલાડી હોય તો કૂતરો કેવું ભાગે છે તો બિલાડી પોતાની જાત ને બચાવવા માટે કેવી દોડે છે તો તમે જોયું છે ને દરેક તો જો એ તો અબોલ પ્રાણી છે તો પક્ષીઓને પણ એક પ્રોબ્લેમ છે કે પક્ષીઓના જે ઈંડા છે તો આવી રીતે બિલાડી છે કઈ ખાઈ ના જાય તો એના માટે એ લોકો શું કરે છે કે પોતાનો માણસ સૌથી ઊંચો બનાવે છે આપણે પાઠમાં સમજાયતા એવી રીતે તો આ તો એને પોતાનો માળો ઊંચો બનાવે એટલે કે એમાં એને ઈંડા એ પોતે સાચવી શકે તો એ પોતાની જાતનો ભય રહેલો હોય છે તો પછી આગળનો જે ખોરાકની શોધ કરવી મનુષ્યને ભૂખ લાગે તો પોતે બોલી શકે છે તો એને પણ જ્યારે ભૂખ લાગે તો એને એના માટે એને કમાવવું પડે છે એને ઘરમાં વસ્તુ બનાવવી પડે છે તો પક્ષીઓને તો તૈયાર શોધવા જવું પડે છે એને એના પોતાના દાણા છે જીવજંતુ છે તો એ પોતાને જવું પડે એના માટે કે ક્યાં તે આપવા તો કોઈ આવવાનું તમે દાણા નાખો છો તો દાણા નાખો તો પક્ષીઓ જાણશે તમે દાણા ન નાખો તો એ જેથી પક્ષીને રોજની ખબર પડી ગઈ હોય કે અહીંયા દાણા નાખવામાં આવે છે જો તમે એક દિવસ ના નાખો તો પક્ષીઓ આવશે ખરા પણ એને નિશાસો પડશે કે આજે દાણા હતા નહીં તો એના માટે એને શોધ માટે એને નીકળવું પડશે ખોરાકની શોધ કરવા એને નીકળવું પડશે પછી એમાં એને પોતાના ચાંચની અંદર પોતે દાણા લઈ આવશે અને જ્યારે પોતાનું બચ્ચું નાનું હશે ત્યારે જીવજંતુ કે દાણા એ પોતાની ચાંચમાં લઈ પોતાના માળામાં આવશે અને પછી એના બચ્ચાના મોંમાં એ મૂકે છે તો એને કેટલી કસોટી એને કરવી પડે કે દાણા શોધવા માટે એને ક્યાંનું ક્યાંય જવું પડે છે કે જે આપણને ખ્યાલ છે કે આપણે જયારે સવારમાં તમે ઉઠો તો પક્ષીઓ જતા હોય છે ખોરાકની શોધ માટે અને સાંજે તમે જુઓ કે સાંજ પડવા આવે પાંચ વાગવા આવે એટલે બધા પક્ષીઓ પોતાના માળામાં પાછા આવતા હોય છે તો ક્યાંય ક્યાંય દૂર સુધી એ લોકોને જવું પડે છે આપણા ઘર પાસે તમે જુઓ તો ઘણી વખત કાગડો આવ્યો હોય ચકલી હોય કબૂતર હોય એ આવે છે ગાય છે કૂતરો છે એ બી આવે છે ત્યારે તમે એને રોટલી આપો છો ગાય કૂતર તેને પોતાના ખોરાક માટે એને આવવું પડે છે એ તો માનો કે ગાય કૂતરાને તો એનો જે માલિક હોય એ બી આપે પણ પક્ષીઓને તો તે બધા પક્ષીઓ કોઈ પાડે નહીં તો આ રીતે પક્ષીઓને પોતાના માળામાંથી બહાર નીકળી અને પોતાની જે જરૂરી વસ્તુ ખોરાક છે એ માટે એને દૂર દૂર સુધી જવું પડે છે પછી માળો બનાવો હવે માળો ક્યાં બનાવો હવે આપણા ઘરની અંદર જ માળો એને બનાવ્યો હોય છે તો જ્યાં સુધી એને ઈંડા ના મૂક્યો હોય ને આપણને ખબર તે પંખાના ઉપર એને ચકલી માળો બનાવ્યો હોય તો આપણે શું કરીશું માળાને પાડી દઈશું નીચે તો જો માળો પડી ગયો તો એને તો બધી મહેનત એને ફરી વખત કોઈ બીજી જગ્યાએ એને કરવી પડે છે તો આવી રીતે માળો ક્યાં બનાવવો કેવી રીતે બનાવવો પક્ષીઓને એને બીજાનાથી બચાવવા માટે એને એની જગ્યા શોધવી પડે એટલે એને કેટલી બધી મુશ્કેલી પડે એને પોતાનો માળો બનાવવા માટે ઈંડાઓ સેવા હવે પોતે જે માળો બનાવ્યો એમાં ઈંડા એને જે મૂક્યા એને સેવા માટે પણ એને મુશ્કેલી પડે કે એને એના જે ઈંડા છે એને સેવવા માટે બચ્ચાઓની સાવચેતી છે એને ઉછેરવા બચ્ચાને ઉછેરવા માટે એને ઘણી બધી તકલીફો કે બચ્ચાને મૂકી એ તો એને ખોરાકની શોધમાં એને જવું પડે તો એ બચ્ચાને મૂકીને ગયા હોય પક્ષીઓ તો એને પોતાને મનમાં ડર હોય કે મારા બચ્ચાને કોઈ ખાઈ ન જાય કોઈ નીચે પાડી ન દે એને માળામાં જો બચ્ચું નીચે પડી ગયું તો બચ્ચું મરી જાય તો એની સાવચેતી રાખવા માટે એને ઉછેરવાની બી એને તકલીફ પડે તો એના જીવનમાં પણ કેટલી બધી કસોટીઓ આવે છે આગળનો પ્રશ્ન કે પક્ષીઓના પંજામાં કેટલી વિવિધતા હોય છે આપણે આગળનો પ્રશ્ન જ્યારે જોયો તો ત્યારે આપણે જોયું કે શિકાર પકડવા માટે કે ખોરાકને એને ખાવા માટે પંજાનો ઉપયોગ કરવો તો અલગ અલગ પક્ષીના પંજા અલગ અલગ હોય છે તો દરેક પક્ષીના પંજા એક સરખા હોતા નથી પંજાના ઉપયોગની દ્રષ્ટિએ તેમાં વિવિધતા જોવા મળે છે આપણે સમજ્યા ત્યાં કે પંજાનો જે ઉપયોગ છે એ દરેક પક્ષી અલગ અલગ રીતે કરે છે કેટલાક પક્ષીઓના પંજા આંગળીઓની જેમ જુદા જુદા છે તમે પક્ષીઓને જ્યારે બેઠા હોય ત્યારે તમે જોજો કે એના જે તમને કબૂતર છે કે ચકલી બેઠી હોય કે કાગડો બેઠો હોય ત્યારે તમે એને આમ ધ્યાન જોઈ શકે તમે નજીક જાઓ તો એવું નહીં છે એટલે તમારે દૂરથી જ જોવું પડે કે એના પંજાનો કેવી રીતે ઉપયોગ કરે છે અને દરેકના પંજામાં કેવી અલગ અલગ વિવિધતા છે જ્યારે કેટલાક પક્ષીઓના પંજા આંગળીઓમાં ચામડી સાથે જોડાયેલા છે ઘણા પક્ષીઓના પંજા ક્યાં હોય છે કે એના ચામડી સાથે જોડાયેલા
કેટલાક પક્ષીઓના પંજા ટૂંકા હોય છે તો કેટલાક પક્ષીઓના પંજા લાંબા હોય છે. કેટલાક શિકારી પક્ષીઓના પંજા મજબૂત અને નોરવાળા હોય છે. આપણને શિકારી પક્ષી કોણ કહેવાય ખબર છે ને? ગીધ છે, સંભી છે, એ લોકોના પંજા કેવા હોય છે? મજબૂત હોય છે અને નોરવાળા હોય છે. એ લોકોને શિકારી પક્ષીઓ તરીકે ઓળખવામાં આવે છે. હવે આપણે પંજામાં કઈ કઈ વિવિધતા છે એ સમજ્યા, કે પક્ષીઓના જીવનમાં કઈ કઈ કસોટીઓ આવે છે એ સમજ્યા આપણે. પછી સુગ્રીનો માળો કેવી રીતે બનાવે છે પોતે અને એની વિશેષતા છે, કોયલ વિશે આપણે સમજ્યા, અને ઘરડા માણસોને જ્ઞાન નથી હોતા તે કેવી રીતે પોતે જીવનમાં કેવી રીતે ખાઈ શકે છે, કઈ કઈ વસ્તુ ખાઈ નથી શકતા એ આપણે સમજ્યા. તો આ બધા જે સવાલ જવાબ છે એ તમારે લખી અને મોઢે કરી દેવાના. મોટા સવાલ જવાબ હંમેશા યાદ કરવામાં થોડા તમને મુશ્કેલી પડે પણ પહેલા સમજી લેવાનું. જ્યારે અહીંયા સમજાય ત્યારે પહેલા ધ્યાન આપવાનું, લખવાની ઉતાવળ નહીં કરવાનું. પછી આપણે લખવાનું જોઈએ શાંતિથી અને સારા અક્ષરે લખવાનું દરેક વિદ્યાર્થી બરોબર. આ તમારે લખી અને નોટની અંદર અને સભે પોથીમાં લખી દેવાનું અને સવાલ જવાબ મોડે કરી દેવાના. પ્રશ્ન નંબર 7, પક્ષીની ચાંચમાં કઈ કઈ વિવિધતાઓ જોવા મળે છે? આપણે દરેક પક્ષીને જોયેલા છે તો દરેકની ચાંચ અલગ અલગ હોય છે. આપણે પાઠની અંદર સમજ્યા હતા, કોઈની લાંબી હોય, કોઈની ટૂંકી હોય, કોઈની ચપટી હોય, કોઈની અણીવાળી હોય, એવી રીતે અલગ અલગ હોય છે. આપણે દરેક પક્ષીને પોપટ છે, ચકલી છે, કાગડો છે, કબૂતર છે, આપણે દરેકને એના વિવિધ અંગ, રંગ, આકાર, કદ બધાથી આપણને ખબર છે કે દરેકની વિવિધતા કેવી હોય છે. તો દરેક પક્ષીની ચાંચ એક સરખી હોતી નથી. ઉપયોગની દ્રષ્ટિએ જોઈએ આપણે કે એમની પોતાની ચાંચનો ઉપયોગ કેવી રીતે કરે છે તો એમાં પણ વિવિધતા જોવા મળે છે. કોઈ પક્ષીની ચાંચ ટૂંકી છે તો કોઈની લાંબી છે, કોઈની ચાંચ ચપટી છે તો કોઈ પક્ષીની ચાંચ વાંકી છે. એટલે આમાં તમને ખબર પડી કે દરેક પક્ષીની ચાંચમાં કેવી કેવી વિવિધતા જોવા મળે છે આપણને. પક્ષી ચાંચનો શું ઉપયોગ કરે છે? હવે દરેક પક્ષીને દાણા ચણવા, પોતાને ખાવા માટે, એના બચ્ચાઓને ખવડાવવા માટે, તો એ પોતાનો ચાંચનો ઉપયોગ કેવી રીતે કરે છે? તો ખોરાકને પકડીને ખાવા માટે કરે છે, ખોરાક લાવીને પોતાના બચ્ચાને ખવડાવવા માટે કરે છે. બચ્ચું છે એ ઉડી શકતું નથી એટલે પક્ષી શું કરશે, દૂર દૂર સુધી જશે, ખોરાક લઈને આવશે અને પોતાની ચાંચની અંદર મોંમાં ભરી અને આવી પછી પોતાની ચાંચ વડે બચ્ચાને એ ખવડાવશે. વસ્તુને તોડવા માટે તો કોણ એવું કરે છે, કયું પક્ષી છે કે જે વસ્તુને તોડે છે? તો કે પોપટ. દાખલા તરીકે પોપટ છે એ પોતાની ચાંચ વડે જે એને પોતાનો ખોરાક છે શું કરશે, વસ્તુને એનાથી એ તોડશે. પછી જે શિકારને પકડીને દબાવીને મારવા માટે, તો શિકારી પક્ષી કોણ છે? તો કે બાજ અને ગરુડ છે, એ શિકારને પકડશે અને પછી એ પોતાની ચાંચ વડે એ શિકારને પકડીને દબાવીને મારી નાખશે. તો એ પોતાનો બાજ અને ગરુડ પોતાની ચાંચનો ઉપયોગ એવી રીતે કરશે. પાણી અને કાદવમાં ખોરાકની શોધખોળ માટે, તો કે દાખલા તરીકે બગલો પાણીમાં કયા કયા પક્ષીઓ હોય તો એને પોતાનો જે ખોરાક છે એ પાણીમાંથી જ મેળવવાનો છે. તો એ જે ખોરાક એને મેળવવાનો છે તેની જે શોધખોળ કરવાની છે પાણીમાં કે કાદવમાં, તો એમાં એ પોતાની ચાંચનો ઉપયોગ કરશે. પછી ખોરાકને ચીરવા માટે, તો કે શિકારી પક્ષીમાં સમણી અને ગીધ પણ આવે, તો એ જે પોતાનો ખોરાક જે પકડશે તો એને ચીરીને એને પોતાને ખાવા માટે એની ચાંચનો ઉપયોગ કરશે. પાંદડા, દોરા, કણકલા પકડી લાવીને માળો બનાવે, તો પાંદડા સીવીને માળો કોણ બનાવે છે? તો કે દરજીનો. તો દરજીનો પોતાનો માળો જે બનાવે છે તો એ શેના રીતે બનાવશે? પોતાની ચાંચ વડે. શું પકડશે? તો કે પાંદડા, દોરા, કણકલા પકડી લાવશે ચાંચ વડે અને પછી એને પોતાનો માળો બનાવશે. જમીન ખોદવા તથા વૃક્ષના થડને કોચવા માટે, હવે જમીન અથવા વૃક્ષ તો એ કોણ ખોદે અને કોણ વૃક્ષના થડમાં કાણું પાડીને કોણ પોતાનો માળો બનાવે છે? તો કે લક્કડખોદ. તો લક્કડખોદ છે એ પોતાની ચાંચનો ઉપયોગ જમીન ખોદવા માટે અથવા તો વૃક્ષના થડને કોચી પોતાનો માળો બનાવશે. ફૂલોનો રસ ચૂસવા માટે, દાખલા તરીકે હમિંગબર્ડ, જે હમિંગબર્ડ નામનું પક્ષી છે એ શું છે કે ફૂલોનો રસ ચૂસવા માટે પોતાની ચાંચની ઉપયોગ
તમારો પાઠ અહીંયા પૂરો થાય અને દરેક લેસનની અંદર સ્વાધ્યાય પોથી અને નોટ માં લખી અને સવાલ જવાબ મોડે કરી લો.